नमस्कार विद्यार्थी मित्रों, विषय विज्ञान अंदर आज आप धोरण आठ पाठ नंबर एनो नौ प्राणियों में प्रजनन जो प्राणियों से अंदर प्रजनन की क्रियाओं केव रीते थे आप आ पाठ अंदर जुवा धोरण आठ पाठ नंबर नौ और विषय आप विज्ञान तो आज आप बात करवा प्रजनन प्रकारों बे प्रकार से लिंगी प्रजनन और अलिंगी प्रजनन याद रख एम आज आप बात करवानी छे लिंगी प्रजनन तो लिंगी प्रजनन अंदर कोनो कोनो समावेश थाय तेनी आपणे वात करशुं नर प्रजनन अंगो मादा फलनी क्रिया भ्रूणनो विकास अपत्य प्रसवीय अंडप्रसवीय प्राणीओ अने शिशुमांथी पुख्त स्वरूपमां जे रूपांतर थाय छे बाळक होय तो एमांथी पुख्त अवस्थामां जे मनुष्य बने छे अथवा तो प्राणीओनो पुख्त स्वरूप छे जे एना विशे आपणे वात करवानी छे तो जोईए आपणे प्रजननना प्रकारो तो आपणे पहेला वात करशुं के प्रजनन दरेक सजीवों एक अगत्यनु लक्षण है दरेक सजीव माटे आ लक्षण केवुं छे खूब ज अगत्यनु शू प्रजनन करवुं खूब ज केवुं छे महत्वनु छे कारण के जातिओनु सातत्य जाळवी राखवा माटे आपणी पेढ़ी दर पेढ़ी सतत वधती रहे एना माटे आ शू छे खूब ज महत्वनु छे प्रजनन क्रिया थशे तो ज आपणी पेढ़ी आगळ वधशे एक जेवा सजीवोमां पेढ़ी दर पेढ़ी निरंतरता बनावी राखवानुं शू छे सुनिश्चित करे छे के तमारी पेढ़ी दर पेढ़ी जळवाई रहे छे बराबर वारसो आखो जळवाई रहे तो एना माटे प्रजनन क्रिया थाय तो ज आपणो वारसो जळवाई रहे छे। हवे प्राणीओमां प्रजननना केटला प्रकार छे बे प्रकार छे पहेलुं छे के लिंगी प्रजनन अने बीजुं छे अलिंगी प्रजनन तेमां आपणे वात करवानी छे लिंगी प्रजननी तो लिंगी प्रजननी आपणे वात करीए तो एमां के नर प्रजनन अंग अने मादा प्रजनन अहींया तमे चित्रमां पण जोई शको छो नर एटले के पुरुषनी वात करवामां आवे छे अने मादा एटले के स्त्रीनी वात करवामां आवे छे तो नर प्रजनन अंग अने मादा प्रजनन अंग बराबर तो नर ने आपणे वात करी पुरुष में तो नर जन्युओ होय पछी मादा में तमे वात करो तो एमां मादा जन्युओ होय बराबर ई शू छे प्रजनन कोषो छे और प्रजनन कोषोनु जोडाण आ शू छे नर जन्युओ अने मादा जन्युओ ई बंने शू छे के नर प्रजनन अंगोना नर जन्युओ मादा प्रजनन अंगोना मादा जन्युओ आ बंनेनु जोडाण थई एटले के प्रजनन कोषनु शू थाय छे जोडाण थाय छे नर जन्यु अने मादा जन्युनु शू थाय छे जोडाण थाय छे अने एमांथी शू बने छे युग्मनज बने छे आ बंने जोडाण थाय एटले युग्मनज बने छे अने विकास पामी एक नवा सजीवनुं निर्माण करे छे युग्मनज सतत विकास पामी अने शू करे छे एक नवा सजीवनुं निर्माण करे छे जे प्रकारमां प्रजननमां नर अने मादा जन्युओनुं जोडाण थतुं होय तेने लिंगी प्रजनन कहेवाय लिंगी प्रजननी व्याख्या तमारे राखवानी के जे प्रकारना प्रजननमां जे प्रकारना प्रजननमां नर जन्युओ अने मादा जन्युओनुं जोडाण थतुं होय तो एने लिंगी प्रजनन कहे छे आ याद राखवानुं अलिंगी प्रजननमां शुं होय के नर जन्युओ मादा जन्युओ जोडाण थतुं होय नहीं याद राखजो ई आपणे एनी व्याख्या जोईशुं आपणे पर लिंगी प्रजनन कोने कहेवाय खबर पड़ी के जे प्रकारना प्रजननमां नर जन्युओ अने मादा जन्युओनुं जोडाण थाय छे एने शुं कहेवाय लिंगी प्रजनन कहे छे बराबर आ याद राखजो आ जोडाय अने संपूर्ण शुं बने छे शरीर आखुं बने छे एक नवा सजीवनुं शुं थाय छे निर्माण थाय छे त्यार पछी आपणे जोईए हवे आपणे वात करीए शुक्रपिंड आपणे नरजन्युओनी वात करीए छीए के शुक्रपिंड शुं होय छे एक जोड़ शुक्रपिंड होय शुं होय छे एक जोड़ शुक्रपिंड होय छे पछी बे शुक्रवाहिनीओ तमे जोई शको छो ने एक शुं होय छे शिश्न होय छे अहींया तमने पण आपेलुं छे बराबर नर जनन कोषो नर जन्युओ उत्पन्न करे छे नर जननन कोषो एटले के शुक्रपिंडनी अंदर शुं उत्पन्न थाय छे नर जन्युओ यानी जेने आपणे शुं कहीए छीए शुक्रकोषो कहीए छीए शुक्रपिंडनी अंदर शुक्रकोषो उत्पन्न थाय छे जे लाखोनी संख्यामां होय केटली संख्यामां होय शुक्रकोषो लाखोनी संख्यामां होय छे जोईए आपणे आगळ एमां अहींया तमे आनो आकार पण जोई शको छो अहींया तमने आनो शुक्रकोषोनो आकार शुक्रकोषो अत्यंत केवा होय सूक्ष्म एटले के खूब ज नाना पण होय छे शुक्रकोषो केवा होय सूक्ष्म होय छे लाखोनी संख्यामां शुक्रकोषो उत्पन्न थाय छे अहींया तमे जोई शको छो एनो एक भाग शीर्ष होय बीजो भाग मध्य होय त्रीजो भाग पूछडी होय आ आखू શું છે શુક્રકોષની રચના છે કે એમાં એક શીર્ષ હોય મધ્યભાગ હોય અને પૂંછડી હોય છે ત્યાર પછી આપણે વાત કરીએ કે માદાની બરોબર એમાં તમે જુઓ માદામાં તમે જુઓ તો અંડપિંડ એક જોડ હોય અંડવાહિનીઓ આવેલી હોય અને વચ્ચે શું હોય ગર્ભાશય હોય છે અહીં તમને આપેલું ગર્ભાશય બરોબર તો અંડપિંડ જે છે એ અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે જેને શું કહેવાય અંડકોષો કહેવાય નર જન્યુઓ શું કરે છે શુક્રકોષો ઉત્પન્ન કરે જેને આપણે શુક્રપિંડમાંથી શુક્રકોષો ઉત્પન્ન થાય જેને આપણે શુક્રકોષો કહીએ ત્યાર પછી અંડપિંડ દ્વારા માદા જન્યુઓ શું કરે છે ઉત્પન્ન કરે છે અંડપિંડ માદા જન્યુઓ જેને આપણે શું કહીએ છીએ અંડકોષો આપણે કહીએ છીએ માદાની અંદર અંડકોષો ઉત્પન્ન થાય જ્યારે નરની અંદર શુક્રકોષો ઉત્પન્ન થાય છે મનુષ્યમાં પ્રતિ માસ બંને અંડપિંડોમાંથી બંને અંડપિંડો તેને આપેલા છે ને મનુષ્યમાં દર મહિને પ્રતિ માસ એટલે દર મહિને અંડપિંડોમાંથી અંડકોષો ઉત્પન્ન થાય છે
અને સતત અહીંયા તમે જોઈ શકો છો આગળ વધતા રહે છે, એનું સતત વિભાજન થતું હોય છે. એટલે કોઈ પણ એક અંડપિંડમાંથી એક વિકસિત અંડકોશ અંડવાહિનીમાં મુક્ત થાય છે, બંનેમાંથી ઉત્પન્ન થાય બરોબર, પણ એમાંથી કોઈ પણ એક અંડકોશ અંડવાહિનીમાં શું થાય છે, મુક્ત થાય છે. ત્યાર પછી આપણે વાત કરી કે માદામાં શિશુનો વિકાસ ક્યાં થાય છે, ગર્ભાશયની અંદર. બાળકનો જે વિકાસ થાય છે એ ક્યાં થાય છે, ગર્ભાશયનો જે ભાગ છે તેની અંદર એનો વિકાસ થાય છે. વિભિન્ન પ્રાણીઓમાં અંડકોષોનું કદ અલગ અલગ હોય છે, જુદા જુદા પ્રાણીઓમાં અંડકોષોનું કદ કેવું હોય, અલગ અલગ હોય. હવે અંડકોષો કેવા, અતિ સૂક્ષ્મ પણ હોઈ શકે, દાખલા તરીકે મનુષ્યની અંદર કેવા હોય, ઉદાહરણ તરીકે અતિ સૂક્ષ્મ હોય, જ્યારે અંડકોષ ખૂબ જ મોટા પણ હોઈ શકે છે. મોટા એટલે કેટલા મોટા તમે જુઓ તો ઘણા બધા મોટા હોઈ શકે છે. ઉદાહરણ તરીકે તમે જુઓ તો શાહમૃગનું ઈંડું સૌથી મોટામાં મોટો કોષ છે, અહીં તમને આપ્યું છે મરઘીનું ઈંડું પછી શાહમૃગ. સૌ અંડકોષ સૌથી મોટા મોટો અંડકોષ કયો, તો કે શાહમૃગનું ઈંડું, સૌથી નાનો નાનો મનુષ્ય. ત્યાર પછી આપણે વાત કરીએ પ્રજનન પ્રક્રિયા પહેલું ચરણ શુક્રકોષો અને અંડકોષોનું શું છે, જોડાણ છે. પ્રજનન ક્રિયા પહેલું ચરણ, પ્રજનન ક્રિયાનું પહેલું ચરણ કયું છે, કે શુક્રકોષો અને અંડકોષોનું જોડાણ. એટલે કે નર જન્યુઓ અને માદા જન્યુઓનું શું થવું જોઈએ, જોડાણ થવું જોઈએ. એટલે કે અંડકોષો માદામાંથી, શુક્રકોષો નરમાંથી, એ બંનેનું શું થાય છે, જોડાણ થાય છે. એને આપણે શું કહેતા હતા, યુગ્મન જ કહે છે. અંડકોષો અને શુક્રકોષોનું જોડાણ થવું જોઈએ. જ્યારે શુક્રકોષો અંડકોષોના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈ જાય છે. આ ક્રિયાને શું કહે છે, ફલન. આ ફલનની વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે. શું, કે જ્યારે શુક્રકોષો અંડકોષના સંપર્કમાં આવે, શુક્રકોષો જે છે એ અંડકોષના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી એક જ, બધા જોડાતા નથી, લાખોની સંખ્યામાં શુક્રકોષો હોય પણ બધા જોડાતા નથી, કોઈ પણ એક જ શુક્રકોષ એની સાથે જોડાઈ જાય છે. આ ક્રિયાને શું કહેવાય, ફલન કહેવાય છે. એટલે કે અંડકોષની સાથે શુક્રકોષોનું જોડાણ થવું અને કોઈ પણ એક જ શુક્રકોષ જોડાય છે એને શું કહે છે, ફલન કહે છે. અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં, જે અહીંયા અંડપિંડમાંથી અંડકોષ હોય છે તેની સાથે શુક્રકોષ એક જોડાઈ જાય છે એને શું કહે છે, ફલનની ક્રિયા કહે છે. ફલનના પરિણામે યુગ્મનજનું શું થાય છે, નિર્માણ થાય છે. બંને જોડાય પછી શું બને છે, એનું યુગ્મનજ, એનું શું થાય છે, નિર્માણ થાય છે, યુગ્મનજ બને. અને ફલનની પ્રક્રિયામાં માતાનો અંડકોષ અને પિતાનો શુક્રકોષ જોડાણ પામે છે. અહીં તમે જોઈ શકો છો માતા જે છે એનો અંડકોષ અને પિતા હોય તેનો શુક્રકોષ, બંનેનું શું થાય છે, જોડાણ થાય છે. એને શું આપણે ફલનની ક્રિયા કહીએ છીએ. બંનેનું જોડાણ થાય પછી એનું યુગ્મનજ બને છે. નવી સંતતિમાં કેટલાક લક્ષણો તેની માતામાંથી અને કેટલાક લક્ષણો તેના પિતામાંથી આનુવંશિક આવે છે. કારણ કે માતાનો શું હોય અંડકોષ હોય અને પિતાનો શું હોય શુક્રકોષ, બંનેનું જોડાણ થાય ત્યારે નવા, જ્યારે બાળકનું જન્મ થાય છે ત્યારે અમુક માતામાંથી લક્ષણો અને અમુક પિતામાંથી લક્ષણો જે છે એ વારસાગત બાળકની અંદર આવતા હોય છે, જેને આપણે શું કહીએ છીએ, આનુવંશિક લક્ષણો આપણે કહીએ છીએ, ડીએનએ તરીકે આપણે એને ઓળખીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ આગળ, ત્યાર પછી તમે જુઓ તો કે ફલનના પ્રકાર, જે ફલન માદાના શરીરની અંદર થાય તેને અંતઃફલન કહેવાય. માદા જે હોય એના શરીરની અંદર ફલનની ક્રિયા થાય તો એને અંતઃફલન કહેવાય. અહીંયા તમે જોઈ શકો છો એમાં ઉદાહરણ છે મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી, આ બધામાં માદા પ્રાણીઓ છે, એના શરીરની અંદર ફલનની ક્રિયા થાય તો એને શું કહેવાય, અંતઃફલન કહેવાય. પછી બીજું કેવું છે કે કેટલાક પ્રાણીઓમાં ફલનની ક્રિયા માદા પ્રાણીના શરીરની બહાર થાય તો તેને શું કહેવાય, બાહ્ય ફલન કહેવાય. શરીરની અંદર ફલનની ક્રિયા થાય તો એને અંતઃફલન અને શરીરની બહાર ફલનની ક્રિયા થાય તો એને શું કહેવાય, બાહ્ય ફલન કહે છે. જે ડેડકો જેવા પ્રાણીઓ જે છે અથવા તો માછલી જે છે, સ્ટાર ફિશ જે છે, એમાં ફલનની ક્રિયા ક્યાં થાય છે, શરીરની બહાર થાય છે. ઉદાહરણો પણ તમારે યાદ રાખવાના છે. એટલે કે આ ફલનની ક્રિયા શરીરની બહાર થાય, શરીરની અંદર થતી નથી. ત્યાર પછી બાહ્ય ફલનની ક્રિયા, બાહ્ય ફલનની ક્રિયા આપણે જોઈએ કે વસંત અથવા તો ચોમાસાની ઋતુમાં ડેડકાઓને તમે જોયા હશે, ટોળ બરોબર, ડેડકાઓને તમે જોયા હશે, એ શું કરે વરસાદની ઋતુમાં તળાવ અથવા તો ધીમેથી વહેતા ઝરણા પાસે આવે, તળાવ અથવા તો વહેતું ઝરણું પાણીનું હોય ના શું કરે, નજીક આવે. નર અને માદા પ્રાણી એક સાથે પાણીમાં આવે, નર અને માદા બંને પ્રાણીઓ એક સાથે પાણીમાં આવે છે અને માદા અત્યંત અસંખ્ય ઈંડાઓ મૂકે. માદા જે પ્રાણી જે છે શું કરે છે, અસંખ્ય ઈંડાઓ મૂકે છે. અહીંયા તમે જોઈ શકો આવા અસંખ્ય ઈંડાઓ તમે આકૃતિમાં પણ જોવા મળે છે. દેડકાના ઈંડા કવચથી ઢંકાયેલા હોતા નથી, એને કોઈ કવચ હોતું નથી, ઉપર ફરતે નાજુક હોય છે, પરંતુ એમાં ઘણા ખૂબ જ કેવા હોય કોમળ હોય, પણ એની અંદર ઝેલીનું એક પડ આવેલું હોય છે. આ ઝેલીનું પડ શું કરે છે, ગીંડાઓ એક સાથે એને જોડી રાખવાનું કાર્ય કરે છે. એની ઝેલીનું પડ તમે જોઈ શકો કે બધા ઈંડાઓ આજુબાજુમાં ગોઠવાયેલા હોય છે, કેમ કે એક ઝેલીનું પડ છે એ બધા ઈંડાઓને શું કરે, એક સાથે જોડી રાખે છે અને એનું શું કરે છે, રક્ષણ કરે છે. આ એક ઝેલીનું પડ આવેલું અહીં તમને આપ્યું છે ને, એની સાથે જોડી રાખે છે અને એનું શું કરે છે, એનું રક્ષણ કરે છે. ત્યાર પછી માદા પ્રાણી
पानी में जेवा अंडकोषो मुक्त करे तरत नर प्राणी तेना पर शू करे छे शुक्रकोषो नो त्याग करे छे। ज्यारे मनुष्य में आपणे जोयुं तो फलनी क्रिया क्यां थाय शरीरनी अंदर थती हती, आ क्यां छे शरीरनी बहार थाय डेडकानी अंदर। जे मादा जे छे मादा प्राणी डेडको ए शू करे छे अंडकोषो जेवा मुक्त करे पानीनी अंदर तरत नर डेडको जे छे ए शू करे छे एना पर शुक्रकोषो नो त्याग करे छे अने पछी एनी फलनी क्रिया थाय छे। अहींया तमे जोई शको छो कि शुक्रकोषो आ शुक्रकोषो छे ए लांबा पूछडी जेवा मदद थी पानी में आगळ वधे अने पशु थाय જેવા અંડકોષોના સંપર્કમાં આવે અને પરિણામે શું થાય છે ફલનની ક્રિયા થાય છે। ત્યાર પછી બાહ્ય ફલન દર્શાવતા પ્રાણીઓ મોટી સંખ્યામાં અંડકોષોને શુક્રકોષો મુક્ત કરે। જે પ્રાણીઓ બાહ્ય ફલનની ક્રિયા કરે છે શરીરની બહાર ફલનની ક્રિયા થાય છે એ મોટી સંખ્યામાં શું કરે છે અંડકોષોને શુક્રકોષો મુક્ત કરે છે। કારણ શું? કારણ એવું કે એ બધા અંડકોષો ફલન પામીને નવા સજીવનું નિર્માણ કરી શકતા નથી। ઈંડા તો ઘણા બધા મૂકે પણ બધામાંથી નવા સજીવનું નિર્માણ થતું નથી। એનું મુખ્ય કારણ કે દેડકો તમે જુઓ તો પાણીમાં ફલનની ક્રિયા થાય, તો વરસાદની ઋતુ હોય તો એ પાણીનું ઝરણું હોય તો ત્યાંથી પાણી વહી જતું હોય તો ઈંડા એમાંથી તરીને પણ જતા રહેતા હોય, તમને આપ્યું છે કે અંડકોષો તેમજ શુક્રકોષો સતત પાણીની ગતિ વાયુ તેમજ વરસાદની અસરથી પ્રભાવિત થતા રહેતા હોય છે। એટલે કે એક જગ્યાએ આમ ટૂંકમાં ફર્યા કરે પછી અથવા તો કેવું હોય કે તળાવમાં રહેતા બીજા જે પ્રાણીઓ હોય એ શું કરે છે આ ઈંડાનો ખોરાક તરીકે ઉપયોગ કરીને ખાઈ જતા હોય છે। એટલે એ અસંખ્ય સંખ્યામાં શું કરે છે અંડકોષોને શુક્રકોષો મુક્ત કરે, જેથી કરીને એમાં બધા ટૂંકમાં બધા અંડકોષો અને વિકાસ પામે અને નવા સજીવનું નિર્માણ પામતું નથી, કારણ કે અમુક વહી જતા હોય અમુક બીજા પ્રાણીઓને ખાઈ જતા હોય છે। ત્યાર પછી આપણે વાત કરીએ કે ટેસ્ટ ટ્યુબ બેબી। હવે આ ટેસ્ટ ટ્યુબ બેબી તમે જુઓ તો કેટલીક સ્ત્રીઓમાં અંડવાહિની બંધ હોય, કેવી હોય છે? અમુક સ્ત્રીઓ એવી હોય છે જેની અંદર જે અંડવાહિની હોય એ કેવી હોય છે? બંધ હોય છે। હવે સ્ત્રીઓ બાળક પેદા કરવા માટે કેવી હોય છે? અસમર્થ। જેનામાં અંડવાહી બંધ હોય એ બાળક પેદા કરી શકે નહીં, તો શું કરવાનું? તો કે ફલન માટે શુક્રકોષો અંડકોષ સુધી પહોંચી શકતા નથી। ફલનની જે ક્રિયા થવી જોઈએ કે અંડકોષો સુધી શુક્રકોષો એ ત્યાં પહોંચતા નથી, કેમ કે એની અંડવાહી કેવી છે? બંધ છે, એટલે ત્યાંથી અંડકોષ જે છે એ અંડવાહિની દ્વારા ટૂંકમાં શુક્રકોષ સાથે જોડાણ પામશે નહીં। એના હિસાબે એ બાળકને ટૂંકમાં બાળક પેદા કરવામાં કેવી છે? અસમર્થ છે। તો એના માટે શું કરવું? તો કે આવી સ્થિતિમાં ડૉક્ટર તંદુરસ્ત રીતે મુક્ત થયેલ તંદુરસ્ત રીતે હોય એવા અંડકોષ અને શુક્રકોષને શું કરે છે? કેટલાક કલાકો એક માધ્યમમાં એને શું કરે છે? એકત્રિત રાખે છે કલાક કલાકો સુધી, કોઈ પણ એક માધ્યમ હોય એને અમુક કલાકો સુધી અંડકોષો અને શુક્રકોષોને ભેગા રાખે છે। ત્યાર પછી અમુક કલાકો પછી શું થાય છે? અથવા તેના શરીરની બહાર ફલન થઈ શકે, કારણ કે આ શરીરની અંદર તો થતું નથી, અંડવાહિની કેવી છે? બંધ છે, એટલે આને શરીરની બહાર, એટલે આપણે નામ આપ્યું ટેસ્ટ ટ્યુબ બેબી। હવે અંડકોષો અને શુક્રકોષો અમુક કલાકો રાખ્યા પછી એમાં શું બને છે? યુગ્મનજ બની જાય, જો ફલન થઈ જાય તો યુગ્મનજને એક અઠવાડિયા સુધી વિકસિત થવા દેવામાં આવે। જો ફલનની ક્રિયા સક્સેસફુલ થઈ જાય તો યુગ્મનજ બની ગયું હોય તો એને એક અઠવાડિયા સુધી વિકસિત થવા દેવામાં, અહીંયા તમે જોઈ શકો છો એક અઠવાડિયા સુધી વિકસિત તમે એને થવા દો, પછી ત્યારબાદ તેને માતાના ગર્ભાશયમાં સ્થાપિત કરવામાં આવે છે। ત્યાર પછી તેને માતાના ગર્ભાશયની અંદર એને મૂકવામાં આવે છે અને પછી માતાના ગર્ભાશયમાં ગર્ભનો સંપૂર્ણ વિકાસ પામી અને સામાન્ય નોર્મલ બાળકની ઘોડે જ એ પણ એને બાળકને જન્મ આપે છે। બાળકનો વિકાસ સંપૂર્ણ થતાં તેનો સામાન્ય બાળકની જેમ જ એનો શું થાય છે? જન્મ થાય છે, બરાબર? હવે આમ તમે જુઓ તો આ પદ્ધતિ દ્વારા જન્મેલ બાળકને ટેસ્ટ ટ્યુબ બેબી આપણે કહીએ, તો ખરેખર આ નામ કેવું છે? ગેરમાર્ગ દ્વારા ટેસ્ટ ટ્યુબ બેબી લખવું, ટેસ્ટ ટ્યુબની અંદર બાળકનો જન્મ થતો હોય એવું છે નહીં, બરાબર? પણ આપણે નામ શું આપી દીધું? એને ટેસ્ટ ટ્યુબ બેબી કહે છે, કારણ કે એની ફલનની ક્રિયા ક્યાં થાય છે? શરીરની બહાર થાય છે। એટલે ત્યાર પછી આપણે વાત કરી કે શુક્રકોષ અંડકોષ બંનેનું જોડાણ છું ફલનમાં પરિણામે, ત્યાર પછી એમાં યુગ્મનજનું સતત નિર્માણ થતું હોય છે અને પછી જે વિકાસ પામીને શેમાં આવે? ભ્રૂણમાં પરિણામે છે। તો હવે આપણે વાત કરીશું ભ્રૂણની। અહીંયા તમે જોઈ શકો છો ફલનની ક્રિયા થઈ જાય પછી યુગ્મનજ બને, યુગ્મનજ સતત વિભાજન પામી અને કોષોની ગોળાકાર રચના બનાવે છે, જેને આપણે શું કહીએ છીએ? કોષોનો સમૂહ બનાવે, આખો કોષોનો શું બનાવે? બધા કોષોનો સમૂહ બને છે અને જે વિકાસ પામીને પેશીઓ અને શરીરના અંગો તરીકે વિકાસ પામે છે, આ વિકાસ પામતી રચનાને શું કહીએ છીએ? આપણે ભ્રૂણ કહીએ છીએ, જે યુગ્મનજ જે સતત શું કરે છે? વિભાજન પામે છે, વિભાજન પામી અને કોષોની આખી ગોળાકાર રચના બનાવે અને આખો કોષોનો સમૂહ બનાવે, એમાં જે તે વિકાસ પામતું હોય પેશીઓ અને શરીરના અંગો તરીકે વિકાસ પામે છે, એને આપણે શું કહીએ છીએ? ભ્રૂણ કહીએ છીએ। ભ્રૂણ ગર્ભાશયની દિવાલ પર શું કરે? પછી ચોંટી જાય છે, ગર્ભાશયની દિવાલ સાથે ચોંટી જાય છે અને સતત શું કરે છે? વિકાસ પામ્યા કરે છે। અહીંયા તમે જોઈ શકો છો પ્રથમ મહિનો, બીજો મહિનો, ત્રીજો, ચોથો, ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે છે। ધીરે ધીરે ભ્રૂણમાં વિવિધ શારીરિક અંગો, ધીમે ધીમે જ આ ભ્રૂણ જે છે એમાં વિવિધ શારીરિક અંગો, શરીરના અંગો એટલે કે હાથ, પગ, માથું, આંખો, કાન, એ શું કરે? સતત વિકાસ પામ્યા કરે છે। ભ્રૂણની એક અવસ્થા જેમાં બધા શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને શું કહે છે? ગર્ભ। ભ્રૂણની એક જ એવી અવસ્થા હશે
કે જે ગર્ભની અંદર બધા શારીરિક અંગો અહીંયા જોઈ શકો, એને શું થઈ શકે? ઓળખ થઈ ગઈ, અહીંયા આવી ગયો સીધો નવમો મહિનો. ચાર પછી નવમો મહિનો પૂર્ણ થાય એટલે જ્યારે ગર્ભનો વિકાસ પૂર્ણ થઈ જાય ત્યારે તે માતા નવજાત શિશુને શું આપે છે? જન્મ આપે છે ગર્ભની અંદર, બરોબર. ત્યાર પછી આપણે જોઈએ પછી આપણે વાત કરીએ મરઘી, તો કે મરઘીમાં પણ અંતઃફલનની ક્રિયા થાય છે, એટલે કે શરીરની અંદર ફલનની ક્રિયા થાય છે. અંતઃફલન એટલે કે શરીરની અંદર ફલનની ક્રિયા થાય, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ફલનની ક્રિયા થઈ જાય ત્યાર પછી યુગ્મન જ સતત શું કરે છે? વિભાજન પામે છે અને અંડવાહિનીમાં નીચે તરફ ખસ્યા કરે છે. જેવી રીતે મનુષ્યમાં ક્રિયા થાય તેવી રીતે આમાં ક્રિયા થાય છે. પરંતુ આમાં શું થશે કે યુગ્મન સતત વિભાજન પામતું હોય ત્યાર ફરતે એને ફરતે તમે જોઈ શકો એક તમને કવચ જોવા મળે છે, સુરક્ષિત પડ. એના ફરતે તમે સફેદ કલરનું તમે જોઈ શકો છો. એ સુરક્ષિત પડ જે છે એના પર સતત શું થતું હોય છે? બનતું હોય છે. આવું સુરક્ષિત પડ બને પછી સમય જતાં વિકસિત ભ્રૂણની ઉપર કઠોર કવચના પૂર્ણ વિકાસ થયા બાદ શું બને? મરઘી ઈંડું મૂકે છે. ત્યાર પછી તમે જુઓ કે મરઘી ઈંડું મૂક્યા પછી અમુક સમય એ શું કરે છે કે ઈંડાઓ ઉપર બેસે છે. અહીંયા તમે જોઈ શકો છો ઈંડા પર્યાપ્ત ગરમી મળી રહે, એને પૂરતી ગરમી મળવી જોઈએ, એટલે ઈંડા ઉપર શું કરે છે? બેસે છે. અને આ પ્રક્રિયા દરમિયાન ઈંડાની અંદર બચ્ચાનો શું થતો હોય છે? વિકાસ થતો હોય છે. જ્યારે એને સતત ગરમી મળતી હોય ત્યારે એની ઈંડાની અંદર બચ્ચાનો સતત વિકાસ થતો હોય છે અને ઈંડામાંથી બચ્ચું બનવા માટે 3 અઠવાડિયા જેટલો સમય લાગે. કેટલા અઠવાડિયા લાગે? 3 અઠવાડિયા જેટલો, એટલે કે 7-21 દિવસ લાગે. 21 દિવસમાં એ મરઘીનું ઈંડામાંથી બચ્ચાનો જન્મ થઈ જાય છે અને બચ્ચાનો સંપૂર્ણ વિકાસ થયા પછી શું બને છે? આ કવચ તૂટી જાય અને બચ્ચું કેવું આવે છે? બહાર આવે છે. એટલે કે મરઘીની અંદર પણ અંતઃફલન થાય છે. ત્યાર પછી બાહ્ય ફલન દર્શાવતા પ્રાણીઓ, એટલે કે જે શરીરની બહાર ફલનની ક્રિયા થાય છે, ભ્રૂણનો વિકાસ માદાના શરીરની બહાર થાય. એમ જોઈ શકો માછલી જે છે એ ભ્રૂણનો વિકાસ ક્યાં થાય છે? શરીરની બહાર થાય. શરીરની અંદર ભ્રૂણનો વિકાસ થતો નથી એટલે આપણે એને શું કહીએ છીએ? બાહ્ય ફલન કહીએ છીએ. આપણે ભ્રૂણ અંડાવરણની અંદર વિકાસ પામ્યા કરે છે. જે આખું અંડાવરણ હોય એની અંદર ભ્રૂણ શું કરે? સતત વિકાસ પામતો. એ ઘટના તો જે આ ટૂંકમાં શરીરની અંદર બને, આમાં કેવી બને છે? બહાર બને છે. ભ્રૂણનો વિકાસ સંપૂર્ણ થયા બાદ શું કરે છે? ઈંડું તૂટે અને પછી એમાંથી બચ્ચાનો જન્મ થાય છે. હવે આપણે વાત કરીએ કે જે પ્રાણીઓ સીધા બચ્ચાના જન્મ આપે, જે પ્રાણીઓ સીધા બચ્ચાના જન્મ આપતા હોય તેને અપ્રત્યય પ્રસવી પ્રાણીઓ કહેવામાં, આ વ્યાખ્યા જ રાખજો, જે પ્રાણીઓ સીધા બચ્ચાના જન્મ આપે એને અપ્રત્યય પ્રસવી પ્રાણીઓ કહેવામાં આવે છે. ગાય, કૂતરા, બિલાડી વગેરે જેવા પ્રાણીઓ માદા પૂર્ણ વિકસિત શિશુને, એટલે ડાયરેક્ટ બાળકને જન્મ આપે છે, બરોબર. શું પૂર્ણ વિકસિત શિશુને જન્મ આપે છે. અથવા તો પછી ચાર પછી જુઓ કે અપ્રત્યય પ્રસવી પ્રાણીઓ કોને કહેવાય? ખબર પડી, સીધા બચ્ચાના જન્મ આપતા હોય. ચાર પછી કે જે પ્રાણીઓ ઈંડા મૂકતા હોય તેને અંડપ્રસવી પ્રાણીઓ કહેવાય. ઈંડા મૂકે અને અનપ્રસવી, અહીં તમે જોઈ શકો છો સાપ છે, મરઘી છે, કબૂતર છે, મોટાભાગના બધા ટૂંકમાં બધા પક્ષીઓમાં સમાવેશ થઈ જાય. પક્ષીઓ બધા ઈંડા મૂકે. એક ચામાચીડિયું જે છે એ સસ્તન વર્ગનું પ્રાણી છે, એ ઈંડા મૂકતું નથી, એ બચ્ચાને સીધું જન્મ આપે છે. ત્યાર પછી કેટલાક પ્રાણીઓના ઈંડા એકત્રિત કરવા કેવા છે? સહેલા સામા તમે ઘણા બધા પ્રાણીઓ તમે જોઈ શકો છો, આના ઈંડા આપણે એકત્રિત કરી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ. કારણ કે આ પ્રાણીઓમાં માદા શરીરની બહાર ઈંડા મૂકે છે, શરીરની બહાર ઈંડા મૂકે એટલે આપણે એને એકત્રિત કરી અને આપણે તમે એને જોઈ શકો છો કોનો આકાર કેવો હશે, ઈંડું કેટલું મોટું છે, નાનું છે, એ બધું તમે જોઈ શકો છો. ત્યાર પછી એવું જુઓ અહીંયા તમને પ્રાણીઓ આપ્યા છે અને બચ્ચું, કયા પ્રાણીઓના બચ્ચાને શું નામ કહેવામાં આવે, ક્યાં નામે ઓળખવામાં આવે? મનુષ્ય હોય તો આપણે શિશુ તરીકે ઓળખીએ, બિલાડી હોય તો આપણે શું કહીએ એને બચ્ચાને? મીંદડું કહેવાય. કૂતરું હોય તો એને આપણે શું કહીએ એને બચ્ચાને? ગલુડિયું. પતંગી હોય તો એને ઈયળ અથવા તો લારવા કહેવાય. મરઘી હોય તો મરઘીનું બચ્ચું એટલે તમે પીલું કહી શકો. ગાયને શું કહેવાય આપણે? ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. દેડકો હોય તેને શું કહેવાય? તેડપોલ કહેવાય. આ યાદ રાખજો, પૂછાય પરીક્ષામાં પ્રાણીઓ હોય તો એના બચ્ચાનું નામ પૂછ, ગાયના બચ્ચાને તો વાછરડું કહેવાય, એ આપણને યાદ હોવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે નવજાત જન્મેલા પ્રાણી, ઈંડાના તૂટવાથી નીકળેલા પ્રાણી, નવજાત જન્મેલા પ્રાણીઓ હોય એ સતત શું કરે? વિકાસ પામી અને પુખ્ત બનતા હોય, કે ઈંડામાંથી પ્રાણીઓ બનતા હોય સતત કેવા થતા હોય? વિકાસ પામી અને પુખ્ત વૃદ્ધ બની જતા હોય છે. ત્યાર પછી કેટલાક પ્રાણીઓમાં નવજાત બચ્ચા પુખ્ત પ્રાણીની સાવ અલગ જ દેખાય. જો કેટલાક પ્રાણીઓ એવા છે કે જ્યારે જન્મે ત્યારે એનો કંઈક આકાર અલગ હોય, દેખાવ અલગ હોય, અને જ્યારે મોટા થાય ત્યારે એનો આકાર દેખાવ આખું બધું કેવું હોય? અલગ જ હોય. જ્યારે જન્મેલા હોય ત્યારે તમને ખબર ન હોય કે આ ડેટકો છે કે આ પતંગી છે, આકાર એનો કેવો હોય આખો અલગ જ હોય. પણ જ્યારે પુખ્ત થઈ જાય ત્યારે ખબર પડે કે હા તો ડેટકો છે. એવી રીતે તમે અહીંયા ઉદાહરણ એક તમને આપેલું છે શેનું? કે રેશમ કીડાની ઈયળ તેમજ પીપા પુખ્ત રેશમના કીડાથી ખૂબ જ કેવા હોય છે? અલગ. એટલે કે જે પીપા હોય એનો શરૂઆતનો ઈંડાનો પછી પીપા ઈયળ ઈ અને જ્યારે પુખ્ત બને ત્યારે એ કંઈક આકાર એનો કેવો હોય છે? અલગ જ હોય છે.
आ प्राणियों में पुख्त प्राणियों में जोवा मळता लक्षणों नवजात प्राणियों में जोवा मळता नथी। एटले के ज्यारे पुख्त थई जाय पतंगियो बनी जाय फुदू बनी जाय त्यारे एनी शरूआतनो भाग एमां लक्षणो एक सरखा होता नथी, आकार पण अलग होय, तमे एने ओळखी ना शको। अंडघर में सुषिप्त अवस्था भोगवे से, ईयळ जे छे ई अंडघर नी अंदर सुषिप्त अवस्था अमुक समय सुधी भोगवे से, त्यार पछी पीपा बने पछी फुदू अंडघर तोड़ीने केवू आवे छे, बहार आवे छे, जेने आपणे शुं कहीए छीए फुदू पतंगियो, बराबर। तो अहीं पतंगियानो आकार कंईक अलग छे अने अहीं ईयळनो पीपानो आकार पण केवो छे अलग छे, तमने केवा जोवे अलग लक्षणो जोवा मळे, एक सरखा तमने जोवा मळे नहीं। एवुं आपणे बीजुं उदाहरण जोईए तो डेટકામાં ઈંડામાંથી શરૂ કરીને પુખ્તતા સુધી ત્રણ સ્પષ્ટ અવસ્થાઓ તબક્કામાં જોવા મળે, ત્રણ આમાં અવસ્થાઓ જોવા મળે। હવે અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો કે ઈંડા હોય એમાંથી શરૂઆતનો ટેડપોલ, બરાબર, તમે જોઈ શકો એનો આકાર કેવો તમે જોઈ લેજો, ત્યાર પછી અંત્ય ટેડપોલ એનો આકાર કેવો છે તમે જોઈ લેજો, અને છેલ્લે પુખ્ત ડેટકો। હવે તમે જો આ બધામાં આકાર તમને અલગ અલગ જોવા મળે, હવે શરૂઆતમાં આવો હોય શરૂઆતનો ટેડપોલ તો આપણે કહી શકીએ કે આ ડેટકો છે, ઓળખી શકીએ નહીં। એટલે અમુક આવા પ્રાણીઓ છે શરૂઆતમાં એના કંઈક આકાર લક્ષણો કેવા હોય અલગ હોય, અને જ્યારે પુખ્ત થાય ત્યારે પણ કેવું હોય કંઈક અલગ હોય છે, ટેડપોલ રૂપાંતર પામીને પુખ્ત ડેટકામાં ફેરવાય, ટેડપોલનું શેમાં રૂપાંતર પામે છે ડેટકાની અંદર। ત્યાર પછી શું કરે છે ડેટકો, કૂદી શકે તરી શકે છે, ડેટકો કૂદી શકે અને તરી પણ શકે છે, કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્ત ડેટકામાં રૂપાંતર પામવાની ક્રિયાને શું કહે છે, કાયાત્રણ કહે છે। એટલે કે તમે જુઓ અહીંયા વિશિષ્ટ છે, શરૂઆતમાં હોય એના કરતાં જ્યારે પુખ્ત થાય છે ત્યારે કેવું છે આખું અલગ છે, એટલે આખું કાયાતરણ, આખું જેની કાયા શરીર છે એનું શું કરે છે, રૂપાંતર પરિવર્તન કરે છે, તેને શું કહેવાય, કાયાતરણ કહે છે। પરંતુ આવું મનુષ્યમાં થતું નથી, કારણ કે મનુષ્યમાં તમે હાથ પગ મોઢું માથું બધું તમે જોઈ શકો શરૂઆતમાં જ તે, અને જ્યારે પુખ્ત હોય ત્યારે એવું ને એવું જ હોય, એટલે કે મનુષ્યના શરીરની અંદર આવું શરીરના અંગોનું કાયાતરણ થતું નથી, જે શરૂઆતમાં હોય એવું તમને અંત સુધી ટૂંકમાં એના ભાગો મોટા થતા જોવા મળે, પણ ઓલામાં ડેટકામાં તમે કંઈક આકાર અલગ આકાર અલગ એવું આમાં જોવા મળતું નથી, એટલે કે મનુષ્યમાં કાયાતરણ થતું નથી જ્યારે ડેટકાની અંદર આવું કાયાતરણ થાય છે, અથવા તો રેશમના કીડાની અંદર પણ આવું કાયાતરણ થાય છે। ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખશું, આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અલંગી પ્રજનન કોને કહેવાય એમાં વિવિધ ઉદાહરણો દ્વારા આપણે ચર્ચા કરશું। આવજો, આભાર।